નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર મેથેમેટિક્સમાં અરિથમેટિક એન્ડ જીઓમેટ્રિક પ્રોગ્રેશનની અંદર આજનો આપણો ટોપિક છે સિરીઝ. સિરીઝ શું છે એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું. તમને કોઈ સિક્વન્સ આપેલી હોય બરોબર, એમાં તમે ખાલી કાંઈ સિમ્બોલ્સ કે કાંઈ વસ્તુ એડ કરી અને એ જે વસ્તુ બનાવો છો એ તમારી કહેવાશે સિરીઝ. બાય એડિંગ ધ ટર્મ્સ ઓફ સિક્વન્સ. બરોબર, આ એની મેઇન બેઝિક ડેફિનેશન છે કે તમને કોઈ સિક્વન્સ આપેલી છે ને એમાં કંઈ તમે ટર્મ્સ એડ કરો છો તમે, તો એ તમારી આખી બની જશે સિરીઝ. વી ઓબ્ટેન સિરીઝ. આપણું એક્ઝામ્પલ આપેલું છે 2 + 4, 4 + 2 એટલે 6, 6 + 2 એટલે 8. તો એ મારી એક પ્રકારની એક આખી સિરીઝ છે એ બની ગઈ મારી. એ જ રીતના 4, 8, 16, 32, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32 એન્ડ સો ઓન તમારું ચાલ્યા કરે. તો એ વસ્તુ આખી તમારી સિરીઝની અંદર તમે ગણી શકો. આ વસ્તુ થઈ આખી સિરીઝ. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને કંઈ ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.